નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છીએ પનીર પરાઠા, જે એકદમ ટેસ્ટી અને હેલ્ધી પણ છે। ચાલો આપણે પનીર પરાઠા બનાવવા માટેની તૈયારી કરી લઈએ। સૌપ્રથમ એક મોટા બાઉલમાં ઘઉંનો લોટ એડ કરશું। હું અહીંયા 2 વાટકી જેટલો ઘઉંનો લોટ લઉં છું। લોટ એડ કર્યા બાદ આપણે અધકચરું જીરું છે એ એડ કરશું। ચીલી ફ્લેક્સ છે એને પણ એડ કરી દઈએ। હળદર પાવડર છે, લાલ મરચું પાવડર ચપટી 1, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું। આદુ અને લસણની પેસ્ટ છે અને મરચાંની પણ સાથે સાથે છે। ઝીણી ચોપ કરેલી ડુંગળી છે એને એડ કરેલી છે। લાસ્ટમાં આપણે પનીર લઈ લેશું, જેને મેં ખમણીથી ખમણી લીધું છે, એને એડ કરી દઈએ। પનીર તમારા સ્વાદ મુજબ તમે એડ કરી શકો છો। ધાણા જીરું પાવડર છે એને પણ એડ કરેલું છે। આપણે પાણી એડ કરતા જઈશું અને આપણે જે રોટલીનો લોટ બાંધતા હોય એવો લોટ બાંધી લેશું। બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે લોટ બાંધવાનો છે। લોટ બંધાઈ ગયા બાદ આપણે એના પરાઠા વણી લેશું। ઉપરથી આપણે તેલ લગાવી લેશું। પરાઠાને સરસ રીતે બંને સાઈડ શેકી લેશું। તમે નોર્મલ પરાઠા તો ખાતા જ હશે, એકવાર પનીર પરાઠા બનાવજો, સરસ ટેસ્ટી બને છે। મેં અહીંયા તેલમાં બનાવેલા છે, તમે ઘી પણ એડ કરી શકો છો। પરાઠાને બંને સાઈડ સરસ રીતે તેલમાં શેકી લેવાના છે। પરાઠા બંને રેડી થઈ ગયા છે। એવી જ રીતે બીજા પરાઠા છે એને પણ બનાવી લેશું। એક પછી એક પરાઠા બનાવતા જશું। આપણા પનીર પરાઠા બનીને રેડી થઈ ગયા છે। આપણે એને સર્વ કરી લઈએ। પરાઠા આપણે સર્વ કરી લીધા છે। મેં એને મીઠું દહીં છે એ લીધું છે। પનીર પરાઠા બનીને રેડી થઈ ગયા છે। એકદમ સોફ્ટ અને ટેસ્ટી બનેલા છે। એકવાર જરૂરથી બનાવજો। મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં।